અને ભલામણા દેવી જાહુજી રીજી જાય ને, માતા રીજી જાય ને, તો જગતની માલપા સાહેબ રાજ કરાવે, રાજા કરીને રખડાવે, ઈ મેલડી જેવું ધર્મ છે. પણ સાહેબ એનો કેળો સુકાઈ જાય, હું પણ આનો જેથી પાવર આવી જાય ને કે મેલડી નહીં હું કાંઈ હે જેથી પાવર આવી જાય મેલડી નહીં મેં કરી બતાવ્યું તેદી ભલામણા મારી મેલડી કે ઈ તો હાથમાં વાટકો લઈ ભિખારી